ધોરણ 9મું વિષય કોમ્પ્યુટર ચેપ્ટર 4 મેમરી સંગ્રહ કરવાના એકમો અને ડેટા નિરૂપણ. એમાં વિકલ્પ પહેલો પ્રાઇમરી મેમરીનું વૈકલ્પિક નામ શું છે? તો જવાબ આવશે એ અસ્થાયી. બીજું, સેકન્ડરી મેમરીમાં માહિતીનો સંગ્રહ કેટલા સમય માટે થાય છે? જવાબ આવશે બી લાંબા સમય માટે. ત્રીજું, નીચેનામાંથી કોમ્પ્યુટર મેમરીનો એકમ કયો છે? જવાબ આવશે એ બીટ. ચોથું, કેટલી બીટનો એક બાઇટ બને છે? તો કે જવાબ આવશે બી 8. ત્યારબાદ પાંચમું, નીચેનામાંથી કયું લીફોનું ઉદાહરણ છે? લીફોનું પૂરું નામ થશે લાસ્ટ એન્ડ ફર્સ્ટ આઉટ. તો એનો જવાબ આવશે સી પેપરની થપ્પી. છઠ્ઠું, ઇપીરોમ ઉપરની માહિતી પૂછવા માટે નીચેનામાંથી શું વપરાય છે? જવાબ આવશે એ અલ્ટ્રાવાયોલેટ લાઇટ. સાતમું, પેનડ્રાઈવમાં કયા પ્રકારની મેમરીનો સંગ્રહ થાય છે? જવાબ આવશે સી ડબલ ઇપીરોમ. આઠમું, કોમ્પ્યુટરના સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ એટલે કે સીપીયુમાં કયા પ્રકારની મેમરી ઓછી અને અતિશય ઝડપી હોય છે? જવાબ આવશે સી કેશ. નવમું, નીચેનામાં કયું સેકન્ડરી સ્ટોરેજ ડિવાઇસ નથી? જવાબ આવશે કેશ મેમરી. ત્યારબાદ 10મું, નીચેનામાંથી કઈ સંખ્યા પદ્ધતિ કોમ્પ્યુટર ડેટાને યંત્ર વાંચી શકે તે સ્વરૂપમાં મશીન રીટેબલ ફોર્મ વધારે અનુકૂળ છે? જવાબ આવશે એ બાઇનરી. 11મું, કઈ પદ્ધતિમાં 2 અંક 0 અને 1 હોય છે? જવાબ આવે છે બી બાઇનરી. 12મું, પૂર્ણાંક સંખ્યાનો કોમ્પ્યુટર મેમરીમાં સંગ્રહ કરવા કઈ રીત વપરાય છે? જવાબ આવશે ડી આપેલી તમામ રીત. અને છેલ્લું 13મું, કોમ્પ્યુટર મેમરીમાં અક્ષરનો સંગ્રહ કરવા નીચેનામાંથી કઈ રીત વપરાય છે? તો જવાબ આવશે આપેલી તમામ રીત વપરાય છે. થેન્ક યુ.